हेलो स्टूडेंट्स, दिस इज गोइंग टू बी आवर फर्स्ट क्लास फॉर सेकंड ईयर। सो हियर आई विल गिव ब्रीफ इंट्रोडक्शन अबाउट ऑल द सब्जेक्ट्स एंड देन आई विल टॉक अबाउट पर्टिकुलरली मेडिकल सर्जिकल नर्सिंग। सो इन सेकंड ईयर यू विल हैव मेनली फोर सब्जेक्ट्स। द सब्जेक्ट्स आर MSN 1, MSN 2, चाइल्ड हेल्थ नर्सिंग एंड mental health nursing, and this all the subjects will be covered by various teacher, and mainly MSN 1 and MSN 2 will be covered by me. So let's move on to medical surgical nursing. In medical nursing or in medical surgical nursing, mainly you will study about disease condition, their definition, sign and symptoms, causes, clinical manifestation and management, and you also study about procedures, various procedures, about drugs and about various therapies. Like MSN અને બીજા સબ્જેક્ટ ની ભી અંદર તમે વધારે શું શીખશો તો ડિસીઝ કન્ડિશન, અલગ અલગ પ્રોસિજર્સ, વેરિયસ ડ્રગ્સ અને વેરિયસ थेरापी। तो फर्स्ट डिसीज कंडीशन नी अंदर फर्स्ट तमे जोशो डेफिनेशन के कोई भी डिसीज कंडीशन छे एनी मेन डेफिनेशन शू छे, एना पछी एना कॉजेस, रिस्क फेक्टर्स अथवा तो प्री डिस्पोजिंग फैक्टर्स। सो इन एवरी डिसीज कंडीशन यू विल गोइंग टू लर्न अबाउट डेफिनेशन ऑफ दैट डिजीज, कॉजेस और रिस्क फैक्टर्स और प्री डिस्पोजिंग फैक्टर्स, एंड यू विल ऑल्सो लर्न वॉट इज साइन एंड वॉट इज सिम्टम्स। यू विल ऑल्सो लर्न अबाउट साइन एंड सिम्टम्स ऑफ दैट डिजीज, और यू ऑल्सो कॉल्ड एज दैट क्लिनिकल मैनिफेस्टेशन। अदर नेम ऑफ द sign and symptoms is clinical manifestation. Then you will learn about diagnostic evaluation of that particular disease. What is the meaning of diagnostic evaluation? I will tell within a minute. Then you also will learn about management. Management will include three type of management. First is medical management, second surgical management, and last most important management for you people is nursing management. And last you will also learn complication of some diseases. Disease condition ni andar mainly tame definition sikho, ena causes, risk factors, sign and symptoms athwa to clinical manifestation, diagnostic evaluation, ena pachi management. Management ni andar tran prakarna management, medical, कोई सर्जरी होय, कोई सर्जरी करवानी होय, ऑपरेशन होय, तो सर्जिकल मैनेजमेंट अने लास्ट मेनली नर्सिंग मैनेजमेंट अने एना पछी कॉम्प्लिकेशन। नेक्स्ट, सो व्हाट इज द मीनिंग ऑफ साइन एंड सिम्टम्स? फर्स्ट साइन, साइन इज एनी ऑब्जेक्टिव एविडेंस ऑफ ए डिजीज दैट कैन बी ऑब्जर्व्ड बाय अदर्स। એટલે કે ઇટ ઇઝ એન ઓબ્જેક્ટિવ એવિડન્સ ઓફ ડિઝીઝ, એટલે કે કોઈ પેશન્ટ હોય અને કોઈ ડિઝીઝ થઈ હોય અને એના જે લક્ષણ હોય, ચિહ્ન હોય, આપણને દેખાતા હોય, એને બીજા દ્વારા ઓબ્ઝર્વ કરી શકાતા હોય તો એને કહેવાય સાઇન। એટલે કે જ્યારે બી તમે કેપ્ટન લખો છો નર્સિંગ પ્રોસેસની અંદર, એની અંદર અસેસમેન્ટની અંદર બે પ્રકારના ડેટા હોય છે, એક તો હોય સબ્જેક્ટિવ ડેટા અને ઓબ્જેક્ટિવ ડેટા। સબ્જેક્ટિવ ડેટાની અંદર પેશન્ટ તમને જે કહે, પેશન્ટ તમને જણાવે, એને તમે કહો સબ્જેક્ટિવ ડેટા, અને ઓબ્જેક્ટિવ ડેટા એટલે કે તમે પેશન્ટની અંદર જે ઓબ્ઝર્વ કરો એને કહેવાય ઓબ્જેક્ટિવ ડેટા। એવી જ રીતે જે ઓબ્જેક્ટિવ એવિડન્સ એટલે કે પેશન્ટની અંદર તમે
જે જોઈ શકો છો એને ઓબ્ઝર્વ કરી શકો છો એને કહેવાય સાઇન. સો સાઇન ઇઝ એની ઓબ્જેક્ટિવ ડેટા. એક્ઝામ્પલ તરીકે રેસસ, લંપ, કોઈ પેશન્ટને લંપ હોય, રેસસ થયા હોય, ઓપન બ્લીડિંગ હોય, તો એવી બધી જે વસ્તુઓ છે એને કહેવાય સાઇન. અને નેક્સ્ટ છે સિમ્પટમ. સો સિમ્પટમ ઇઝ સબ્જેક્ટિવ એવિડન્સ દેટ ઇઝ અપેરેન્ટ ઓનલી ટુ ધી પેશન્ટ. ફોર એક્ઝામ્પલ બેક પેન ઓર ફેટિક. એટલે કે સિમ્પટમ એટલે કે પેશન્ટ જે ફીલ કરતું હોય પોતે, એવા જે એવિડન્સ છે એને કહેવાય સિમ્પટમ્સ. જે આપણે એને ઓબ્ઝર્વ ના કરી શકીએ પણ પેશન્ટ એને ફીલ કરી શકે. વોટ દેટ ઓનલી કેન ફીલ બાય ઓનલી પેશન્ટ. એઝ એક્ઝામ્પલ પેઇન, ફેટિગ, દેટ ઓલ ઇઝ નોન એઝ સિમ્પટમ્સ. સો મેઇનલી દેર આર સાઇન એન્ડ સિમ્પટમ્સ. સાઇન મીન્સ ઓબ્જેક્ટિવ એવિડન્સ, સિમ્પટમ્સ મીન્સ સબ્જેક્ટિવ એવિડન્સ. ટુગેધર વી કેન કોલ ઇટ એઝ ક્લિનિકલ મેનિફેસ્ટેશન. એટલે કે સાઇન એટલે કે ઓબ્જેક્ટિવ એવિડન્સ, સિમ્પટમ એટલે સબ્જેક્ટિવ એવિડન્સ, અને બંનેને સાથે કહેવાય ક્લિનિકલ મેનિફેસ્ટેશન. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ સાઇન એન્ડ સિમ્પટમ્સ. નેક્સ્ટ, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ડાયગ્નોસ્ટિક ઇવાલ્યુએશન? એ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ઇઝ એની અપ્રોચ યુઝડ ટુ ગેધર ક્લિનિકલ ઇન્ફોર્મેશન ફોર ધી પર્પઝ ઓફ મેકિંગ એ ક્લિનિકલ ડિસિઝન. દેટ ઇઝ નોન એઝ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ઓર ડાયગ્નોસ્ટિક ઇવાલ્યુએશન. કે કોઈ બી પેશન્ટ હોય અને પર્ટિક્યુલર કઈ ડિસીઝ થઈ છે એ જાણવા માટે કોઈ આપણે જે ટેસ્ટ કરવામાં આવે, જે એક્ઝામ્પલ તરીકે સીબીસી એટલે કે બ્લડ કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ, એક્સરે, સીટી સ્કેન અથવા તો એમઆરઆઈ, એટલે કે જે બધા ટેસ્ટ કરવામાં આવે છે કોઈ ડિસીઝ કન્ડિશન કઈ છે પેશન્ટને જાણવા માટે, તો એને કહેવાય ડાયગ્નોસ્ટિક ઇવાલ્યુએશન. કયા કયા ડાયગ્નોસ્ટિક ઇવાલ્યુએશન હોય? તો સીબીસી, એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ. ધીસ ઓલ આર ધી વેરિયસ ટાઈપ ઓફ ડાયગ્નોસ્ટિક ઇવાલ્યુએશન. નેક્સ્ટ ઇઝ, વોટ ઇઝ કોમ્પ્લિકેશન? અ સેકન્ડરી ડિઝીઝ ઓર કન્ડિશન એગ્રીવેટિંગ એન ઓલરેડી એક્ઝિસ્ટિંગ વન, ઓર એની ડિઝીઝ ઓર ડિઝઓર્ડર ધેટ અકર્સ ડ્યુરિંગ ધ કોર્સ ઓફ અનધર ડિઝીઝ. એટલે કે કોઈ એક પર્ટિક્યુલર ડિઝીઝ હોય એના કારણે કોઈ બીજી તમને સેકન્ડરી ડિઝીઝ થાય એને કહેવાય કોમ્પ્લિકેશન. કોઈ એક ઓલરેડી ડિઝીઝ કન્ડિશન પેશન્ટમાં એક્ઝિસ્ટ હોય અને એના કારણે કોઈ પર્ટિક્યુલર બીજી કોઈ સેકન્ડરી ડિઝીઝ કન્ડિશન અકર થાય પેશન્ટને, તો એને કહેવાય કોમ્પ્લિકેશન. એન્ડ લાસ્ટ ઇઝ મેનેજમેન્ટ. દેર આર મેઇનલી, ઓલરેડી આઈ ટોલ્ડ, થ્રી ટાઈપ્સ ઓફ મેનેજમેન્ટ. ફર્સ્ટ ઇઝ મેડિકલ મેનેજમેન્ટ, નેક્સ્ટ સર્જિકલ મેનેજમેન્ટ એન્ડ લાસ્ટ ઇઝ નર્સિંગ મેનેજમેન્ટ. તો મેડિકલ મેનેજમેન્ટની અંદર અલગ અલગ તમે ડ્રગ શીખશો. સર્જિકલ મેનેજમેન્ટની અંદર અલગ અલગ સર્જરી, વેરિયસ ટાઈપ ઓફ સર્જરી, અને લાસ્ટ તમે શીખશો નર્સિંગ મેનેજમેન્ટ. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ યોર ફર્સ્ટ ઇન્ટ્રોડક્શન ક્લાસ, વોટ યુ આર ગોઈંગ ટુ લર્ન ઇન યોર મેઇનલી મેડિકલ સર્જિકલ નર્સિંગ સબ્જેક્ટ. થેન્ક યુ.